તમે કોનાથી ડરો છો? સરકારથી ડરવાનું, પોલીસથી ડરવાનું, કોર્ટથી ડરવાનું, પટાવાળા ડરવાનું, મ્યુનિસિપાલિટી ડરવાનું, આધાર કાર્ડવાળા ડરવાનું, ધર્મગુરુ ડરવાનું, ભગવાનથી ડરવાનું, મંદિરથી ડરવાનું, ઘંટાથી ડરવાનું? ડરીને લેવાનું શું? બધાની ગુલામી કરવાની? બહાર આવો, યુનિયન બનાવો. હીરાની ઓફિસમાં અને હીરાના કારખાનામાં કામ કરતા તમામ મિત્રોની વિનંતી છે કે દરેક લોકો નીડર બનો, તમારા હક માટે જાગૃત બનો. તમને સરકારી દવાખાનામાં મફત દવા મળવી જોઈએ, મફત સારવાર મળવી જોઈએ, સરકારી સારામાં સારા દવાખાનાઓ મળવા જોઈએ. તમારું બાળક નર્સરીમાં તમે ભણાવો છો, નર્સરી એટલે કે બાલ મંદિર, આપણે બધા બાલ મંદિરમાં મફત ભણેલા છીએ. અને આજ આ સિનિયર કેજી, જુનિયર કેજી લાખ લાખ રૂપિયા લે છે, 50-50 હજાર રૂપિયા લે છે. 50 હજાર સિવાય હું નથી માનતો, 10-12 હજાર 15 માંથી સ્ટાર્ટ થાય છે. નર્સરી એટલે કે બાલ મંદિરના 15 હજાર રૂપિયા દેવા પડે છે. કેમ કથાકાર બોલતો નથી કે આ ખોટું છે? કેમ કોઈ સાતુ બાવા ઢોંગી પૂજારી મંદિર મસ્જિદ કોઈ બોલતું નથી? મસ્જિદો બોલતી નથી, ઇમામ બોલતા નથી, મૌલવી બોલતા નથી. એ બધા સરકારના ગુલામ છે. મોટી મોટી લાંબી લાંબી તકરીરો કરવાની, પણ માણસને શું મળે? એટલે તમે હિન્દુ હો, તમે મુસ્લિમ હો, તમે પાટીદાર હો, દલિત હો, બ્રાહ્મણ હો, કંઈ પણ હો, સૌથી પહેલા નાગરિક છો. અને નાગરિક તરીકે તમે સુખી હશો તો તમારું બીજું પહેલું આધ્યાત્મિક કે ધાર્મિક તરીકે તમારે સુખી થવાની કોશિશ કરવી જોઈએ. નાગરિક તરીકે તમારી પાસે સારા રોડ નથી, સારા દવાખાના નથી, સારી સ્કૂલ નથી, પોસ્ટ ઓફિસમાં ટપાલ તમારી 3 મહિને પહોંચતી નથી એટલે તમારે વધારે પૈસા ભરીને કુરિયરમાં મોકલવી પડે છે, સરકારી બસોમાં સારી સીટ નથી, ટાઈમે આવતી નથી એટલે ટ્રાવેલ્સોમાં તમારે વધારે પૈસા દઈને મુસાફરી કરવી પડે છે, સરકારી દવાખાનામાં ખોટા ઇન્જેક્શનો ક્યારેક ક્યારેક લાગી જાય છે, તો ખાનગી દવાખાનામાં ફાઇલ કઢાવવાના 500 રૂપિયા તમારે આપવા પડે છે. આટલી બધી તકલીફો છે, છતાં આપણે બાવા સાધુઓ પાસે જઈને આપણે આપણી સમસ્યાઓનું સોલ્યુશન માટે જઈએ છીએ અને કહીએ તો તમને જામ પડે છે કે આ લોકો ખોટા છે, આમનું કોઈ મતલબ જ નથી, આમનું આ હોય કે ના હોય શું ફરક પડવાનો છે? કોઈ આ લોકોએ એટલી બધી કથાઓ દેશ વિદેશ દુનિયામાં કરી નાખી, કોણ સુધરી ગયો? કોણ ભરનો દીકરો બહાર આવ્યો, છાતી ઠોકીને કીધું કે મેં મારી દે જેવી રીતે વાલીઓ લૂંટારો હતો, બહુ લૂંટે પબ્લિકને, બહુ લૂંટી લીધી. ભગવાન રામ એમના જીવનમાં આવ્યા અને પછી એનું હૃદય પરિવર્તન થઈ ગયું, વાલ્મીકિ ઋષિ બની ગયો. આ કથા છે. તો આ જ કથાઓ સાંભળી સાંભળીને કેટલા એવા લૂંટારાએ કીધું જાહેરમાં આવીને મંચ ઉપર કે મારું હૃદય પરિવર્તન થઈ ગયું છે અને સ્કૂલમાં લાખ લાખ રૂપિયા ફી હું ઉઘરાવું છે, ખોટી છે, અને હવેથી હું 10-12-15 હજાર રૂપિયા નોમિનલ ફી લઈ અને તમારા બાળકોને ભણાવીશ, કે હું મફતમાં મને જે સેમ્પલ દવાઓ આવતી હશે હું વેચીશ નહીં. કોણ કથા સાંભળીને આવો સુધરી ગયો વાલ્મીકિ? લૂંટારા તો વધતા જાય છે, નકલી ઘી વેચાય, આટલી બધી કથાઓ થાય, આટલા બધા ધર્મ થાય, આટલા બધા માનતાઓ થાય, માંડવાઓ થાય, ફંક્શનો થાય ધાર્મિક, અને માણસ સુધરવાને બદલે બગડતું જાય છે.